धरमपुरमां नेशनल हाईवे नंबर 56 फोरलेन करवामां असरग्रस्त खेडूतो अने 8 गामना अग्रणी सरपंचोनी बैठक मळी। अनुसूचित 5 विस्तारमां ग्राम पंचायत परवानगी न आपे त्यां सुधी कोई पण कामगीरी न करवामां आवे एवो निर्णय लई कलेक्टरने रजूआत कराई। વાંસદાથી વાપી સુધીના નેશનલ હાઈવે નંબર 56ને ફોર લેન કરવા માટે જમીન સંપાદન કરાયું છે, જેમાં ધરમપુર તાલુકાના 8થી વધુ ગામોના ખેડૂતોની જમીન હાઈવેના વાઇડનિંગમાં જઈ રહી છે, જેને લઈ જમીન માપણી માટે આવી રહેલા નેશનલ હાઈવે 56ના અધિકારી કર્મચારીઓનો સર્વે કામગીરીનો ધરમપુરના ગામમાં વિરોધ થઈ રહ્યો છે। ધરમપુરના આંબાટલાટ ગામે નેશનલ હાઈવે નંબર 56ના વિરોધમાં આંબાટલાથી લઈ લાકડમાળ સુધીમાં આવતા 8 ગામોના અસરગ્રસ્ત ખેડૂતો, અગ્રણીઓને સરપંચ અને માજી સરપંચ અગ્રણીઓ સાથે એક બેઠક મળી હતી, જેમાં NH56ના વાઇડનિંગની કામગીરી માટે હાલ સમયાંતરે સર્વેની કામગીરી માટે આવી રહેલ ટીમોનો અનેક ગામના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આજે 8 અસરગ્રસ્ત ગામોના ખેડૂતો સાથે અગ્રણી રાહુલ પટેલની આગેવાનીમાં બેઠક મળી હતી, જેમાં વિવિધ વિષયો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં નિર્ણય લેવાયો કે અનુસૂચિત જનજાતિ વિસ્તાર અનુસૂચિત 5 પેશા એક્ટમાં આવતો હોય જમીન સર્વે કે હાઈવેને લગતી કોઈપણ કામગીરી કરવા પૂર્વે ગ્રામ પંચાયત અને સરપંચોને વિશ્વાસમાં લેવા જોઈએ, જે અંગે જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરાઈ હોવાનું જણાવ્યું છે। આજે મોટી સંખ્યામાં બિલપુડી, કરંજવેરી, બારોલિયા, શેરીમાળ સહિતના ગામોના માજી સરપંચ સહિત અગ્રણીઓએ હાજરી આપી હતી, ત્યારે આવતીકાલે રવિવારના રોજ ખેડૂત સમાજની બેઠક યોજાશે, જેમાં માજી સાંસદ કિશન પટેલ, વાંસદા ધારાસભ્ય અનંત પટેલ, સમાજના અગ્રણી રાહુલ પટેલ સહિતના લોકો હાજરી આપશે અને આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે હોવાનું જાણવા મળ્યું હતું। એટલે એનો મતલબ શું કે હકીકતમાં આ રસ્તાની જરૂર છે ખરી, પોળાઈ એને જે અત્યારે 2 લેનનો છે એને 4 લેન કરવાની જરૂર ખરી, કે તો એના માટે આપણે સરકારશ્રીને લખી શકીએ કે તમે અત્યારે વલસાડ જાઓ તો સૌથી પહેલા રેલવે સ્ટેશન આવે, રેલવે સ્ટેશનથી આગળ વધો એટલે 6 લેન હાઈવે આવે, 6 લેન હાઈવેથી આગળ જાવ એટલે બુલેટ ટ્રેન આવે, બુલેટ ટ્રેનની આગળ જાવ એટલે એક્સપ્રેસવે આવે, એક્સપ્રેસવેથી તમે આગળ આવો એટલે ભારતમાલા પ્રોજેક્ટ છે અહીંયા 6 લેન વાળો, પાછો એનાથી પાછા તમે આગળ જાવ એટલે ચેન્નાઈ મુંબઈ વલસાડ વાળો એક્સપ્રેસવે છે। તો ઇન્ડસ્ટ્રીયલ ટ્રાફિક અત્યારે આ રોડ પર જે આપણને દેખાતું છે એ આ બધા રસ્તા બનવાના એટલે ડાયવર્ટ થવાનું જ છે। લોકલ લેવલ પર એટલું ટ્રાફિક નથી વહેતું, તમે નજરે ધ્યાન મારો તો ટ્રકની સંખ્યા આપણા વાહનો કરતાં 50% હશે, એટલે એ સર્વે બી એ છે કે એ લોકો કહે કે ભાઈ ટ્રાફિક વધ્યું છે, પણ એની સામે આપણા વિસ્તારોમાં 7-8 જેટલા મોટા પ્રોજેક્ટો છે જ, જે ઇન્ડસ્ટ્રીને ફાયદો કરાવવાના જ છે। એટલે કે કલેક્ટરશ્રી આપણને પહેલાં તો ફિઝિબિલિટી રિપોર્ટ આપે કે આની જરૂર કેમ છે। તો અત્યારે જે જમીન સંપાદનનો કાયદો છે તો છેલ્લે 2013માં જે સરકાર હતી, આઈ થિંક યુપીએ ગવર્મેન્ટ હતી, એ લોકોએ ખેડૂતોના તરફેણમાં કાયદો બનાવેલો જમીન સંપાદન અધિનિયમ 2013, એ કાયદામાં વિશેષ રીતે ઉલ્લેખ છે અનુસૂચિત જનજાતિ વિસ્તાર જે એરિયો ખરો, આપણા અહીંયા વધારે પડતી મેજોરિટી અનુસૂચિત જનજાતિની છે, જેથી આ વિસ્તારમાં કોઈ પણ કામગીરી કરવી હોય તો કલમ 40 અને કલમ 41 મુજબ જો સરકાર પાસે કોઈ રસ્તો નહીં બચે આ ટ્રાફિકને ડાયવર્ટ કરવાનો, છેલ્લો ઉકેલ એ હોય કે નેશનલ હાઈવે 56 આપણે પોળો કરીએ તો જ આ ટ્રાફિક ડાયવર્ટ થાય, એવા જ સંજોગોમાં સરકાર આ રસ્તો પોળો કરી શકે। આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે। લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો।